સ્વાગત છે મિત્રો તમારું આ ચેનલ ગીકી લાઈફ પર। આજે આપણે અનબોક્સિંગ કરવાના છીએ Realme XT નું। આ ફોન આ જે વેરિયન્ટ મારા હાથમાં છે એ 4GB 64GB નું વેરિયન્ટ છે। આ ફોનમાં ત્રણ વેરિયન્ટ્સ અવેલેબલ છે, 464, 664 અને 8128। જે આ 464 નું મોડલ છે એ 15999 નું છે। અમને ડિસ્કાઉન્ટ ફ્લિપકાર્ટ પરથી લીધેલું છે અને ડિસ્કાઉન્ટ પછી 14500 માં પડ્યું છે। એના સિવાય જે 664 નું જે મોડલ છે એ 16999 નું છે અને 8128 વાળું જે મોડલ છે એ 18999 નું છે। બધામાં ડિસ્કાઉન્ટ અવેલેબલ છે એટલે 1500 થી 2000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળે છે ફ્લિપકાર્ટ। અને અત્યારે ફરી સેલ ચાલુ થવાના છે 12 થી 16 ઓક્ટોબર, તો એમાં 1000 થી 2000 સુધીનું તમને ડિસ્કાઉન્ટ મળશે। તો આ હતી વાત ફોનની પ્રાઇસિંગની। હવે ફોનની અંદર ફોનના ફીચર્સ શું છે એના વિશે વાત કરીએ। ફોનમાં સ્નેપડ્રેગન 712 પ્રોસેસર છે। કલર્સની વાત કરીએ તો આ જે છે એ કલર છે પર્લ બ્લુ, એના સિવાય પર્લ વ્હાઇટ કલર છે, ડ્યુઅલ ટોન કલર છે, બ્લુ ગ્રીન અને પર્પલનું મિક્સ આમાં દેખાય છે અને એ રીતે વ્હાઇટમાં થોડું બ્લુઇશ ને પિંકિશ ટોન દેખાય છે। એના સિવાય બીજા હાઇલાઇટ્સની વાત કરીએ તો આમાં ક્વોડ કેમેરા છે, ચાર કેમેરાસ છે, 64 મેગાપિક્સલનો મેઇન કેમેરા, 8 મેગાપિક્સલનો અલ્ટ્રાવાઇડ, 2 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર અને 2 મેગાપિક્સલનો મેક્રો લેન્સ। સેલ્ફી કેમેરા 16 મેગાપિક્સલનો છે અને VOOC 3.0 ચાર્જર આવે છે, એની સાથે ફાસ્ટ ચાર્જર અને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ છે। તો આ હાઇલાઇટ્સ છે ફોનની। હવે ફોનના બોક્સની અંદર શું શું છે ચલો જોઈએ। યુઝર ગાઈડ છે, ફોન મેં તમને કીધું રીતે ત્રણ ડિફરન્ટ કલર દેખાય અલગ અલગ લાઇટિંગમાં, પર્પલ, બ્લુ અને ગ્રીન ટિન્ટ વાળું છે, સાઈડમાંથી ગ્રીનિશ લાગે છે। ક્વોડ કેમેરાસ છે અને ફોન ચાલુ કરું તો ડ્યુ ડ્રોપનો હાથ છે। હવે ફોનને મૂકી સાઈડમાં। હવે એ બીજું શું છે બોક્સમાં આ એક ટીપીયુ જેલ કેસ છે, વોરંટી કાર્ડ છે, મેં તમને જે કીધું VOOC ફાસ્ટ ચાર્જર છે। આ ચાર્જરની કેપેસિટી જોઈએ તો 20 વોટનું ચાર્જર છે, 5 વોલ્ટ 4 એમ્પિયરનું, જોઈ શકો તો ખાસું મોટું ચાર્જર છે। USB-C ટાઈપ કેબલ છે, કેબલની ક્વોલિટી પણ સારી છે। એના સિવાય સિમ ઇજેક્ટર ટૂલ। તો આ તો અનબોક્સિંગ Realme XT નું। આ ફોનનું ડિટેલ રિવ્યૂ નેક્સ્ટ વીક મૂકીશું આપણે। તો એ ડિટેલ રિવ્યૂમાં જોઈએ ફોન કેમેરા કેવું છે, પ્રોસેસર કેવું છે, સોફ્ટવેર કેવું છે આમાં। તો આ તો વિડીયો Realme XT અનબોક્સિંગનું। તમને જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ પર। થેન્ક યુ ફોર વોચિંગ।